શિયાળામાં ખૂબ જ મળતું લીલા લસણનો અનોખો સ્વાદ અને સુગંધને લીધે રસોઈમાં આપણે મેક્સિમમ ઉપયોગ કરી લઈએ, પણ ઉનાળા અને ચોમાસામાં લીલા લસણનો સ્વાદ ક્યાંથી લાવવો? તો ચાલો આજે લીલા લસણ સાથે આદુ અને મરચાં સાચવવાની રીતનો વિડીયો લઈને આવી છું. લીલું લસણ મળતું બંધ થાય ને એ પહેલા આ રીતે સાચવી લઈએ અને પછી 12 માસમાં જ્યારે જોઈએ ને ત્યારે ફક્ત 1 ચમચી રસોઈમાં ઉમેરી દો ને એટલે કોઈ પણ ઝંઝટ વગર લીલા લસણનો સ્વાદ આપણે રસોઈમાં મેળવી શકીએ. લીલું લસણ સાચવવા માટે અત્યારે ફેબ્રુઆરીના એન્ડમાં આવતું લીલું લસણ ઉપરથી થોડી એવી મોટી કળીઓવાળું અને નીચેથી એકદમ સરસ લીલા પાનવાળું હોય છે, તે લેવાનું, જે આખું વરસ સાચવવા માટે ઉત્તમ છે. તો અહીં લીધેલા વજનમાં 250 ગ્રામ લીલા લસણની ઉપરની પતલી છાલ છે ને તે હાથથી અલગ કરી લેવાની અને ઉપર તરફ રહેલા તેના રેસા ચપ્પુ વડે દૂર કરી લેવાના. બહુ વધારે કંઈ પણ કાઢવાની જરૂર નથી, કારણ કે લીલા લસણનો આપણે મેક્સિમમ ઉપયોગ કરશું. બસ આ રીતે એક પછી એક બધી કળીઓના રેસા અને ઉપર રહેલું સૂકું પાન દૂર કરી લેવાનું. અહીં બધું લીલું લસણ સાફ થઈ ગયું છે, એટલે લીલા લસણને લઈ એક ઊંડા ચોખ્ખા પાણી ભરેલા વાસણમાં ડુબાડી અને ઘસી સાફ કરી લેવાનું. આમ તો આપણે લસણની ઉપરની છાલ કાઢી લીધી છે, એટલે તેમાં માટી ના હોય, પણ નીચે તરફ પાનમાં જો માટી લાગેલી હોય ને તો તે દૂર થઈ જાય. એકદમ સરસ લસણ સાફ થઈ જાય ને એટલે સાફ કરેલા લસણને કિચન ટોવેલ પર ફેલાવી અને કોરું કરવા રાખી દેવાનું છે. અહીં લીલા લસણને સૂકવવાનું નથી, પરંતુ માત્ર પાણીનો ભાગ દૂર થઈ જાય ને તેટલું કોરું થવા દઈએ. એ દરમિયાન 250 ગ્રામ લીલા લસણ સામે 150 ગ્રામ લીલા મરચાં પણ પાણીમાં ઉમેરી ઘસી સાફ કરવાના છે. આ મરચાં બહુ તીખા પણ નહીં અને મોળા પણ નહીં તેવા લેવાના. છતાં પણ જો વધારે તીખાશ પસંદ હોય ને તો લીલી મરચી પણ લઈ શકાય. પાણીથી સાફ કર્યા પછી તેને પણ લીલા લસણ સાથે કોરા કરવા કિચન ટોવેલ પર ફેલાવી દઈએ. સાથે 100 ગ્રામ આદુ પણ લઈ પાણીમાં ઘસી અને સાફ કરી લેવાનું અને તેને પણ લીલા લસણ અને મરચાં સાથે ફેલાવી દેવાનું. આ જ માપ પ્રમાણે તમારા ઘરમાં જોઈએ ને તે રીતે કિલો 2 કિલો આખા વર્ષ માટે લીલું લસણ આદુ મરચાં સાચવી શકાય છે. લગભગ 10 થી 15 મિનિટમાં જ કિચન ટોવેલ પર રાખેલું લીલું લસણ, મરચાં અને આદુ સહેજ એવા કોરા થઈ ગયા છે. તો સૌથી પહેલા લીલા લસણની 5 થી 6 કળીઓ ચોપિંગ સ્ટેન્ડ પર લઈ ચપ્પુ વડે તેના નાના મોટા રફલી ટુકડામાં કાપી લેવાનું. અહીં ટુકડા કરવા સમયે નાના ટુકડા કરવા જરૂરી નથી. સફેદ ભાગના ટુકડા થઈ જાય ને એટલે લીલું લસણ સ્ટોર કરવા માટે તેની સાચી ફ્લેવર તો તેના પાનમાં હોય છે. તો પાનને પણ આ જ રીતે નાના મોટા ટુકડામાં કટ કરી લેવાના, જેથી આપણે આ લસણ સાચવીએ ને તો તેમાં પાનની ફ્લેવર તો ખાસ આવે. લસણની કળીઓ સમારતા છેલ્લે રહેલો સૂકો એવો ભાગ લાગે ને તો તે કાઢી અલગ કરી લઈશું. અહીં આ રીતે જુઓ, બધું લીલું લસણ નાના મોટા ટુકડામાં પાન અને સફેદ ભાગ સાથે સમારી લીધું છે. તો સમારેલા લીલા લસણને એક મોટા બાઉલમાં ઉમેરી દઈએ. હવે એ જ રીતે કોરા થયેલા લીલા મરચાંને પણ નાના મોટા ટુકડામાં સમારી લેવાના છે અને ડીટીયાનો ભાગ અલગ કરી લેવાનો. બીજ અલગ કરવાની કોઈ જરૂર નથી, કારણ કે લસણ આદુ મરચાં સાચવવામાં થોડી તીખાશ પણ આવે. તેની સાથે જ 150 ગ્રામ લીલા મરચાંના ટુકડા પણ કરી લીધા છે. એ જ રીતે 100 ગ્રામ લીધેલા આદુની મેં છાલ ઉખાડી લીધી છે. તો આદુને પણ નાના મોટા ટુકડામાં કટ કરી લઈશું. લીલા મરચાં સાથે આદુના પણ ટુકડા થઈ અને તૈયાર થઈ ગયા છે. તો મિક્સરના ગ્રાઇન્ડિંગ જારમાં સમારેલા આદુ અને મરચાં ઉમેરી દેવાના અને ત્યાર પછી સમારેલું લીલું લસણ છે ને તે પણ ધીરે ધીરે રહી જારમાં સમાઈને એટલું ઉમેરશું. ત્યાર પછી 1 લીંબુના 2 ટુકડા છે ને તે વારાફરતી નીચવી લેવાના. લીલા લસણ સાથે આદુ મરચાં સાચવવા માટે ખટાશમાં લીંબુ ઉમેરવું જરૂરી છે, પણ લીંબુના બદલે જો વિનેગર ઉમેરવું હોય ને તો તે 1 ચમચી ઉમેરવાનું. ત્યાર પછી 1 ટીસ્પૂન મીઠું લઈશું. મીઠું ઉમેરવું ઓપ્શનલ છે, માટે હું અહીં નથી ઉમેરતી. જરા પણ પાણી ઉમેર્યા વગર અત્યારે જારનું ઢાંકણ ઢાંકી આદુ મરચાં અને લસણ પીસી લેવાના. થોડું એવું પીસાતા તમે જોઈ શકો છો કે આદુ મરચાં અને લસણ અધકચરા પીસાઈ જારમાં થોડી એવી જગ્યા થઈ ગઈ છે. તો આ સમયે બાકી રહેલું લીલું લસણ છે ને તે પણ જારમાં ઉમેરી દઈએ અને સાથે બીજા લીંબુના કરેલા ટુકડા પણ વારાફરતી નીચોવી દઈશું. લીંબુનો રસ નીચવ્યા પછી સાથે 1/4 કપ પાણી ઉમેરી દઈશું, જેથી લીલું લસણ આદુ અને મરચાં એકદમ સરસ પીસાય અને પેસ્ટ બની તૈયાર થાય. પીસ્યા પછી જારનું ઢાંકણ ખોલતા જુઓ, આદુ, લીલા લસણ અને મરચાંની ગ્રીન પેસ્ટ બની તૈયાર છે. પેસ્ટ જોઈને તમને એમ તો થશે કે આ તો અમે પણ બનાવીએ છીએ, પરંતુ ટેમ્પરરી 1 મહિના કે 1.5 મહિનો સ્ટોર કરી શકાય ને તેવી. પરંતુ ના, આ પેસ્ટ આપણે 1 વર્ષ સાચવવાની છે, તેની હું તમને રીત બતાવીશ. તો તેના માટે અહીં ફ્રીઝની બરફની ટ્રે લીધી છે. તમારે ઘરે કોઈ પણ બીજી ટ્રે હોય અથવા એરટાઇટ કન્ટેનર હોય ને તો તે પણ લઈ શકાય.
બનાવેલી લસણની પેસ્ટ છે ને તે 1 ટેબલ સ્પૂન પેસ્ટ લઈ અને ટ્રેના એક ખાનામાં આ રીતે સેટ કરશું. જો વધારે લાગતી હોય ને તો પેસ્ટ થોડી એવી કાઢી લેવાની. એટલે કે મોલ્ડમાં અહીં 3/4 ટેબલ સ્પૂન આદુ, લીલા લસણ અને મરચાંની પેસ્ટ સમાશે. તેને વ્યવસ્થિત સેટ કરી દેવાની. આ જ રીતે ચમચી વડે પેસ્ટ લેતા જવાનું અને એક એક મોલ્ડની અંદર સેટ કરતા જવાનું. બરફની ટ્રેમાં આ રીતે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ સેટ કરવાનો ફાયદો એ થશે કે બનેલા ક્યુબ છે ને તે લગભગ 1/4 ટીસ્પૂનના મેઝરમેન્ટ પ્રમાણે છે અને દાળ શાકમાં કે બીજે ગમે ત્યાં લગભગ આપણે 1/2 થી 1/4 ટીસ્પૂન જેટલી જ આદુ, લસણ, મરચાંની પેસ્ટ વાપરતા હોઈએ છીએ. તો આ રીતે એક સમયે 1 થી 2 જોઈએ એ પ્રમાણે મેઝરમેન્ટ કર્યા વગર જ ડાયરેક્ટ આદુ, લીલા લસણ અને મરચાંના ક્યુબનો ઉપયોગ કરી શકીએ છીએ. અહીં ધીમે ધીમે કરતા આ 2 પ્લેટ છે ને તે આખી ભરાઈ તૈયાર થઈ ગઈ છે. તો આ આઈસ ટ્રેને ફ્રીજના કુલરમાં જ્યાં બરફ જામમાં રાખીએ ને ત્યાં રાખી દેવાની. ફ્રીજનું ડોર બંધ કરી લગભગ 4 કલાકમાં જ બનાવેલી પેસ્ટ છે ને તે ટ્રેમાં સેટ થઈ જશે. ત્યાર પછી ફ્રીજનું ડોર ખોલી સેટ થયેલા ક્યુબની પ્લેટ બહાર કાઢી લેવાની અને પ્લેટને આ રીતે ફોલ્ડ કરતા જુઓ. લીલા લસણ, આદુ અને મરચાંને સેટ કરેલા પેસ્ટના સ્ક્વેર છે ને તુરંત જ નીકળી જશે. એકદમ પરફેક્ટ માપ સાથે એકદમ સરસ શેપમાં બનેલા આ ક્યુબને વધારે સમય બહાર ના રાખતા આ ઝીપર બેગમાં અથવા તો પછી એરટાઇટ કન્ટેનરમાં ભરી લેવાના. બધા ક્યુબ છે ને તે એકબીજા સાથે જામ્યા પછી ચીપકશે પણ નહીં, પરંતુ ક્યુબ ઓગળવાની શરૂઆત થઈને એ પહેલા જ બેગમાં ભરી તૈયાર કરી અને બેગને પ્રેસ કરી એર બધી બહાર કાઢી લેવાની અને ત્યાર પછી ઝીપર બંધ કરી દેવાની. આ બેગને આપણે ફરીથી ફ્રીજના કુલરમાં રાખી દઈએ ને તો આખું વરસ આદુ, લીલા લસણ અને મરચાંના આ ક્યુબ છે ને તે સાચવી શકાય છે. અને પછી જોઈએ ને એ પ્રમાણે 1 ક્યુબ, 2 ક્યુબ દાળ, શાક, ફરસાણમાં ગમે ત્યાં લીલા લસણ, આદુ, મરચાંની પેસ્ટ બનાવવાની ઝંઝટ વગર વાપરી શકાય. અહીં જો હું આ શાક બનાવું છું ને તો આ રીતે શાકમાં વઘારમાં જ બનાવેલો આદુ, લીલા લસણ અને મરચાંનો ક્યુબ છે ને તે ઝીપર બેગમાંથી કાઢી ક્યુબ સીધો જ હું તેલમાં ઉમેરી દઉં છું. ગરમ વઘારમાં મિક્સ થતા આ આદુ, લસણ અને મરચાંનો ક્યુબ ઓગળી જશે અને એ જ ઓરિજિનલ લીલા લસણની ફ્લેવર અને સ્વાદ શાકમાં આવી જશે. તો આખા વર્ષ માટે તમારે આ પેસ્ટ બનાવી અને વાપરવી હોય ને તો એક વખત સ્ટોર કરી અને રાખી દો ને પછી ગમે ત્યારે પેસ્ટ બનાવવાની ઝંઝટ વગર એકદમ સહેલી રીતે લસણ, આદુ, મરચાંને તમે ગમે ત્યાં વાપરી શકો છો. તો આ એક ખૂબ જ ઉપયોગી રીત છે. અત્યારે લીલું લસણ માર્કેટમાંથી જવાનો સમય થઈ ગયો છે તો એ પહેલાં જરૂરથી બનાવી લેજો અને ત્યાર પછી કહેજો કે આ રીત ખરેખર ઉપયોગી છે કે નહીં. જો આ રીત ઉપયોગી લાગી હોય ને તો લાઈક કરી અને આ વિડીયોને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો જેથી આવે અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.